મારું નામ રાધિકા છે. હું 22 વર્ષની છું. મેં 5 વર્ષથી કોકલીર પ્લાન્ટ બેસાડ્યો છે. મને પહેલાંથી કાનનો પ્રોબ્લેમ ન હતો. પછી હું 9th સ્ટાન્ડર્ડમાં આવી ત્યારે મને ગાલબચુલી થયું અને તેનાથી મને બહેરાશ આવી ગઈ અને કાનનો પ્રોબ્લેમ થઈ ગયો. ઘણા ડૉક્ટરોને મેં બતાવ્યું હતું, રાજકોટ, અમદાવાદ, મોરબીમાં ઘણા ડૉક્ટરોને બતાવ્યું હતું. એને દવાઓ ઘણી કરી પણ કોઈ સફળતા મળી નહોતી સાંભળવામાં. પછી અમને કોઈ ભાઈબંધ સર્કલમાં એવું જાણવા મળ્યું કે કોક્લિયર પ્લાન ઓપરેશન કરી સર્જરી કરી અને બેસાડો તો એ સાંભળવા માંડે. અને આ કરવામાં કોઈ જાતનું જોખમ નથી અને કરવામાં કંઈ વાંધો નથી, કરી શકાય. જે ન સાંભળતા હોય એના માટે આ બેસ્ટ ઉપાય છે કોક્લિયર પ્લાનનો. કોક્લિયર પ્લાન બેસાડ્યા પછી ગમે ત્યાં જઈ શકે, બાઇક લઈને જઈ શકે, ખરીદી કરવા જઈ શકે, કોલેજ જઈ શકે, સગાવાલાના કોઈ ફંક્શનમાં જઈ શકે. કોક્લિયર પ્લાન આવ્યા પછી ટેન્શન મુક્ત થઈ ગઈ, એ મુક્ત થઈ ગઈ, અમે પણ મુક્ત થઈ ગયા. પછી હવે કાંસો 3 મશીન આવ્યું કોક્લિયર કંપનીનું. એટલે અમને એવું થયું કે આપણે એ મશીન LLBમાં રાધિકા ભણે છે, અભ્યાસ કરે, તો કીધું સારું મશીન આપણે લઈ દઈએ. એમાં થોડાક ફ્યુચર વધારે આવતા હોય, ફંક્શન વધારે આવતા હોય તો અમારી રાધિકાને સાંભળવામાં આ તે મજા આવે એવું અમને લાગ્યું. કાંસો 3 લીધા પછી એને વાળમાં અંદર બેસી જાય એટલે કોઈ દેખતું નથી, તો એને એવી ફિલિંગ આવે કે મને કાંઈ છે નહીં એવું. પહેલાં ઓલા મશીનમાં મને ચશ્મા પહેરું ત્યારે અહીં કણે ખેંચાતું હોય એવું લાગે, ફિટ લાગતું, અને હવે મને કમ્ફર્ટેબલ લાગે છે કાંસા 3માં અને નોર્મલ રીતે ચશ્મા પહેરી શકું છું. કાંસો 3 આવ્યું પછી એમાં બ્લૂટૂથ કનેક્ટ કરી શકીએ છીએ અને ફોનમાં વાત પણ સરખી રીતે ક્લિયર રીતે સંભળાય છે અને બીજા યુટ્યુબમાં વિડીયા અને સોંગ ને એ બધું પણ ક્લિયર સંભળાય છે. રાધિકાને કાંસો 3 અપડેટ કરાવ્યા પછી અત્યારે અમને ઘણો એમાં સુધારો લાગે છે. જેમ કે એ રસોઈ બનાવતી હોય ત્યારે કે અમે પાછળથી બોલી કે રાધિકા તો એ તરત પાછું વળીને જોવે, તરત એને કેચઅપ કરી લઈએ છીએ અમારો અવાજ. અને પાર્કિંગમાં ગયા પછી એ કદાચ વસ્તુ ભૂલી ગઈ હોય, આપણે એમ કહી કે રાધિકા, એટલે એ તરત કેચઅપ કરે કે મને ઉપરથી કોઈએ બોલાવી એમ, અને સ્પષ્ટ સાંભળી જાય એમ કે મને આ જ કીધું છે. એવી રીતે અમને ઘણું એમ કે આ કાંસો 3 બેસાડ્યા પછી અમને ઘણો સુધારો લાગે છે. કાંસો 3 આવ્યું પછી ગમે આ રોડ ક્રોસ કરતા હોય તો ત્યારે પણ એમ નોર્મલ રીતે વાત કરી શકું છું અને સાંભળી પણ શકું છું. પછી બાઇકમાં જતા હોય ત્યારે પણ એમ નોર્મલ રીતે વાત કરી શકું છું, સાંભળી શકું છું. એને વાત લખવામાં, ભણવામાં બધી રીતે હવે મજા આવે છે. એ ભાઈ બહેન સાથે મળીને બહુ મજાક મસ્તી કરે છે. અને હવે એ કોઈ પણ જગ્યાએ શોપિંગમાં કે મૂવી જોવા જઈએ કે કોઈ પણ જગ્યાએ બહાર રેસ્ટોરન્ટમાં જમવા જઈએ તો પણ હવે એ અનકમ્ફર્ટેબલ ફીલ નથી કરતી, કમ્ફર્ટેબલ એને લાગે છે અને એ ખુશ છે તો અમે પણ વધારે ખુશ છીએ. કાંસો 3 મારા માટે હેપીનેસ છે અને તેનાથી મારી લાઈફ ચેન્જ થઈ ગઈ છે.